એવરીવન, શું તમારે આલુ પરોઠા પરફેક્ટ નથી બનતા કે પછી આલુ પરોઠા વણતી વખતે મિશ્રણ બહાર નીકળી જાય છે? તો તમે આ વિડીયો જરૂરથી જોજો અને મારી રીતે આલુ પરોઠા બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. આલુ પરોઠા બનાવવા માટે મેં અહીંયા 6 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. તો હવે આ બટાકાને બાફી લઈશું. બટાકા વધારે બફાઈ ના જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવું. જો બટાકા વધારે બફાયા હશે તો તમારા આલુ પરોઠા પરફેક્ટ નહીં બને. જો બટાકા વધારે બફાઈ જતા હોય તો તમે તેને કુકરની જગ્યાએ છૂટા બાફી શકો છો. હવે એક વાસણમાં મેં અહીંયા ઘઉંનો લોટ લીધો છે. લગભગ 4 કપ જેટલો લોટ લીધો છે. તો સ્વાદ પ્રમાણે મીઠું અને 4 ચમચી તેલ ઉમેરીને લોટને બરાબર બાંધી લઈશું. લોટ તમારે ભાખરી જેવો કડક પણ નહીં અને રોટલી જેવો નરમ પણ નહીં, મીડિયમ લોટ બાંધવાનો છે. લોટ બંધાઈ ગયો છે તો હવે 1 ચમચી તેલ ઉમેરીને લોટને બરાબર મસળી લઈશું. હવે લોટને ઢાંકીને 5 મિનિટ રહેવા દઈશું. બટાકા બફાઈ ગયા છે તો હવે તેને છીણીની મદદથી છીણી લેવાના છે. છીણીની મદદથી છીણવાથી બટાકામાં કોઈ ટુકડા નથી રહેતા. હવે બટાકાના મિશ્રણને વઘારવા માટે મેં અહીંયા 3 ચમચી જેવું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું, ઝીણી સમારેલી ડુંગળી અને ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીને બરાબર ફ્રાય કરી લેવાના છે. હવે અંદર છીણેલા બટાકા ઉમેરીને બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસને બંધ કરીને બીજા મસાલા ઉમેરી દઈશું. મેં અહીંયા 3 થી 4 લીલા મરચાં વાટી લીધા છે, તે ઉમેરીશું. હવે અંદર ચપટી અજમો, અડધી ચમચી તલ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી દળેલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી કોથમીર ઉમેરીને મિક્સ કરી લઈશું. જો તમે બટાકા બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો અહીંયા મીઠું થોડું ઓછું ઉમેરવાનું છે. તો આલુ પરોઠાનું બટાકાનું મિશ્રણ બનીને તૈયાર છે. હવે આપણે બાંધેલા લોટમાંથી એક ગુલ્લું બનાવીશું. ગુલ્લું આપણે થોડું મોટું બનાવવાનું છે. તેની વચ્ચે ખાડો કરીને આ રીતે વાટકી જેવો શેપ આપવાનો છે. હવે અંદર 1 ચમચી જેવું બટાકાનું મિશ્રણ ઉમેરીશું. હવે અંગૂઠાની મદદથી બટાકાના મિશ્રણને અંદર દબાવતા જઈશું અને લોટની કિનારીને બહારની તરફ ખેંચતા જઈશું. હવે બધી કિનારી ભેગી કરીને તમારે ગુલ્લાને સીલ કરી દેવાનું છે અને ઉપર જે લોટનો ભાગ વધ્યો હોય તેને કટ કરી લેવાનો છે. હવે આને તમારે કોરા લોટની અંદર મૂકીને આજુબાજુથી કિનારી પ્રેસ કરતા જવાનું છે અને ગુલ્લાને મોટું કરતા જવાનું છે. તમારે વચ્ચેથી પ્રેસ નથી કરવાનું. અને હવે આને વણી લઈશું. વણતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારે વચ્ચે વજન આપીને નથી વણવાનું. તમારે આ પરોઠાને વચ્ચે વજન ના આવે તે રીતે હળવા હાથે વણવાનો છે. તો આલુ પરોઠો વણાઈ ગયો છે, તેને શેકી લઈશું. તમારે આ પરોઠાને તવી ઉપર મૂક્યા પછી એકદમ જ તેને નથી ફેરવવાનો. થોડીક વાર રહીને આપણે પરોઠાને ફેરવી દઈશું અને બીજી સાઈડે પૂરેપૂરો ચડવા દઈશું. પરોઠાની બીજી સાઈડ કમ્પ્લીટ ચડી જાય એટલે તેને પલટાવી દઈશું. હવે પરોઠાની આજુબાજુ 1 ચમચી જેવું તેલ ઉમેરીશું અને ઉપર પણ આપણે થોડુંક તેલ ઉમેરીશું. હવે પરોઠાને બંને સાઈડથી બરાબર શેકી લેવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, યા તો તમે લો પણ રાખી શકો છો, પણ હાઈ ફ્લેમ ઉપર તમારે પરોઠાને નથી શેકવાના. તો તમે જોઈ શકો છો કે આલુ પરોઠો બરાબર શેકાઈ ગયો છે. તો તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. આલુ પરોઠાને તમે આ રીતે પણ વણી શકો છો. પરોઠા માટેનું ગુલ્લું તૈયાર કરીને તેને થોડુંક વણી લેવાનું છે.
થોડુંક વણાઈ ગયા પછી અંદર સ્ટફિંગ ભરી દેવાનું છે અને આજુબાજુથી કિનારીઓ સીલ કરી દેવાની છે. જેમ આપણે કચોરી ભરતા હોય તે રીતે ગુલ્લાને બનાવી લેવાનું છે અને ઉપરથી વધારાનો ભાગ કટ કરી લેવાનો છે. તમારે આ રીતે પ્રેસ કરતા જઈને ઉપરની ટોચ તોડી લેવાની છે. હવે આ રીતે સ્ટફિંગ ભર્યા પછી તમારે આલુ પરોઠાને સીધો નથી વણવાનો. પહેલાં લોટમાં ડીપ કરી લઈશું અને પછી ઉપર જે ગાંઠવાળો ભાગ છે તેને નીચેની સાઈડ રાખીશું અને ઉપરથી એકદમ હળવા હાથેથી વણી લઈશું. તમારે વણતી વખતે સાઈડમાં જ વજન આપવાનો છે, વચ્ચે વજન નથી આપવાનો. જો તમે આ નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો તમારો આલુ પરોઠો પણ એકદમ પરફેક્ટ બનશે. તો મેં અહીંયા બધા જ આલુ પરોઠા આ રીતે વણીને ચડવી લીધા છે. આલુ પરોઠા બનાવવાની મારી આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો. જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.